wishing everyone a very happy Environment Day. Like we have gifted this plant to each and every employee of Global CNC in office department so that they can get connected with the environment while they are working. Because majority of time, 8 hours or 9 hours a day, they are spending time at their desk. So this could be the best idea we thought of, and we did this activity. Let's unite and save our Mother Earth. હેલો એવરીવન, આજે વિશ્વ પર્યાવરણ દિવસ અને એ નિમિત્તે આજે ગ્લોબલ સીએનસી ટીમ વતી અને ગ્લોબલ સીએનસી તરફથી આજે આપણે વન્ડરફુલ ગિફ્ટ મળેલી છે. એન્વાયરમેન્ટ ડે નિમિત્તે શુભેચ્છા. 5th જૂન 2022 આપણે એન્વાયરમેન્ટ ડે તરીકે આ ડેને આપણે સેલિબ્રેટ કરીએ છીએ. એન્વાયરમેન્ટ ડે એ જસ્ટ માત્ર ને માત્ર એન્વાયરમેન્ટ ડે ના બની જાય એનો આપણે થોડોક નવા પેલા વેમાં આપણે ડેને ઉજવીએ. અત્યારના પરિસ્થિતિ અને અત્યારની જે આપણે જોઈએ છે લાઈફસ્ટાઈલને આપણી જે પ્રોસેસને આગળ વધારવા માટે અથવા એમ કહીએ કે આપણા પ્રોગ્રેસને આગળ લાવવા માટે જે તે એન્વાયરમેન્ટને આપણે નુકસાન કરીને આગળ વધીએ છીએ એના કરતાં આપણે એન્વાયરમેન્ટનો ફાયદો અથવા એન્વાયરમેન્ટના બેનિફિટ્સ લઈને આગળ વધીએ તો પ્રોપર વેમાં આપણે એન્વાયરમેન્ટ ડે ઉજવી શકીએ. Thank you very much for Global team for best initiative taken by them. Best of luck. For the wonderful gift. Thank you for